હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 28મી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા એક ક્વેશ્ચન તમારા માટે. ક્વેશ્ચન એવો છે કે હાલમાં જ રાષ્ટ્રીય પ્રોટીન દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? ઓપ્શન તમને આપેલા છે વિડીયોમાં. વિડીયોને પોઝ કરી આન્સર તમારો લખવાનો છે કોમેન્ટ બોક્સની અંદર. જેટલું યાદ આવે આ ટોપિકમાં તેટલું લખવાનો એક પ્રયાસ કરવાનો છે મૌખિક રીતે. તો ફટાફટ તમારો આન્સર લખવા માંડો કોમેન્ટ બોક્સમાં. અને બાકી આપણો આપણી જે એન્ડ્રોઈડ એપ્લિકેશન છે એને અત્યારે 1 વર્ષ પૂરું થવા જઈ રહ્યું છે. તો એક મેગા સેલ છે અત્યારે ચાલી રહ્યો છે આપણી એપ્લિકેશનમાં. કરંટ અફેરનો જે 1 વર્ષની વેલિડિટી વાળો કોર્સ છે, રેગ્યુલર પ્રાઇસ એની 599 રૂપીસ હતી અત્યાર સુધી, બરાબર. અને તમે 28 ફેબ્રુઆરી એટલે કે આજના દિવસ સુધીમાં ખરીદો, બરાબર. ઘણા લોકોએ લાભ લીધો છે. તો 28 ફેબ્રુઆરી સુધીમાં આજના દિવસે રાત્રે 12 વાગ્યા સુધીમાં તમે ખરીદશો તો આ તમને પડશે 299 રૂપીસમાં. 1 વર્ષની વેલિડિટી મળશે તમને, બરાબર. અને બાકી હવે પછી 1 માર્ચથી એટલે કે આવતીકાલથી, બરાબર, મધ્યરાત્રિના 12 વાગ્યા પછી 1 માર્ચ પછી આની પ્રાઇસ થઈ જશે 999 રૂપિયા. ક્લિયર? તો જેમને પણ ઈચ્છા છે, આજે એક છેલ્લો દિવસ છે અને કંઈક ખબર ના પડતી હોય કે કઈ રીતે બાય કરવું, તો 25મી ફેબ્રુઆરીના વિડીયોમાં સ્ટાર્ટિંગમાં મેં તમને આખી પ્રોસેસ સમજાવેલી છે કે કઈ રીતે તમારે બાય કરવું, એકાઉન્ટ કેમ બનાવવું, એ બધી વિગતો છે અને તમને એ 25 ફેબ્રુઆરીના વિડીયોની અંદર સમજાવેલી છે. તો એ તમે જોઈ લેજો. શરૂ કરીએ આજનો વિડીયો 28મી ફેબ્રુઆરીના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયો. હાલમાં જ નીચેનામાંથી કયો દેશ I2U2 પ્રથમ ઉપ મંત્રાલયની બેઠકનું આયોજન કરશે? I2U2 પ્રથમ સૌથી પહેલી ઉપ મંત્રાલયો એટલે કે વાઇસ મિનિસ્ટરિયલ બેઠકનું આયોજન કરશે UAE. ઓપ્શન સી આપણો આન્સર થશે. UAE છે એ આબુધાબી ખાતે આ બેઠકનું આયોજન કરશે, ઉપ મંત્રાલયની સૌથી પહેલી બેઠક I2U2. હવે I2U2 ની વાત કરીએ તો એની અંદર કેટલા દેશો આવે? તો કે 4 દેશ આવે છે, બરાબર. 2 I ઉપરથી છે અને 2 U ઉપરથી છે. તો I ઉપરથી 2 કયા? એક તો ઇન્ડિયા અને ઇઝરાયલ. U ઉપરથી યુનાઇટેડ સ્ટેટ્સ અને UAE, કે અમેરિકા અને UAE, સંયુક્ત અરબ અમીરાત. હવે આની રચના ક્યારે થઈ? તો I2U2 છે એની રચના થઈ એબ્રાહમ એકોર્ડ હેઠળ એટલે કે અબ્રાહમ સંમતિ હેઠળ. એકચ્યુઅલમાં આ જે ગ્રુપ છે એ ઇઝરાયલ અને UAE છે, આ બંને વચ્ચેના વિવાદો છે એ સોલ્વ કરવા માટેની રચના કરવામાં આવી હતી. રચના ક્યારે થઈ એવું પણ પૂછે તો ઓક્ટોબર 2021માં. ઓક્ટોબર 2021ની અંદર આની રચના થઈ, બરાબર. UAE અને ઇઝરાયલ વચ્ચે દરિયાઈ સુરક્ષાને લગતા પ્રશ્નો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પરિવહન, આવા બધા લગતા મુદ્દાઓ છે બંને દેશો વચ્ચે ઉકેલવા માટે આ ગ્રુપની રચના થઈ છે. આ એકચ્યુઅલમાં આ જ્યારે ગ્રુપ બન્યું ત્યારે એને વેસ્ટ એશિયન ક્વાડ તરીકે પણ ઓળખવામાં આવતું હતું. એક ક્વાડ ગ્રુપ પણ છે, બરાબર. તો એ ક્વાડ ગ્રુપની અંદર એક તો અમેરિકા છે, બરાબર, પછી જાપાન છે અને ઓસ્ટ્રેલિયા છે અને એક આપણો દેશ ભારત છે, બરાબર. તો એ ક્વાડ ગ્રુપ છે, બરાબર, એ ઓરિજિનલ ક્વાડ ગ્રુપ છે અને આને આપણે વેસ્ટ એશિયન ક્વાડ તરીકે ઓળખીએ છીએ I2U. બાકી આ 4 દેશોના નામ યાદ રાખવાના, I2U માં આવે છે. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ આ ક્યારે ઉજવાય છે? દર વર્ષે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ આપણે 28મી ફેબ્રુઆરી ઉજવીએ છીએ. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો સીવી રામન, બરાબર, એક પ્રસિદ્ધ વૈજ્ઞાનિક છે ભારતના, તો એમની યાદમાં આપણે આને ઉજવીએ છીએ. શું આની જન્મ જયંતિ છે 28 ફેબ્રુઆરી? તો કે ના. તો 28 ફેબ્રુઆરી શું એવું ખાસ છે કે જે સીવી રામનને લગતું છે? તો 28મી ફેબ્રુઆરી એમણે એક ઇફેક્ટની શોધ કરી. આ ઇફેક્ટને નામ આપ્યું એણે પોતાના નામ ઉપરથી, રમન ઇફેક્ટ. તો 28 ફેબ્રુઆરી 1928, બરાબર, આ એ દિવસ છે કે જ્યારે એમણે રમન ઇફેક્ટ છે એની શોધ કરી. તો એની યાદમાં આપણે આને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવીએ છીએ, નેશનલ સાયન્સ ડે, બરાબર. બાકી સીવી રામન છે એમને નોબેલ પ્રાઇઝ પણ મળેલો છે. એમને નોબેલ પ્રાઇઝ મળ્યો હતો 1930માં. કયા ક્ષેત્ર માટે? તો કે ભૌતિક શાસ્ત્ર માટે. ભારતમાંથી ગણેલા 5 વ્યક્તિઓ છે કે જેને નોબેલ પુરસ્કાર મળ્યો છે. એમાંથી સૌથી પહેલો મળ્યો રવિન્દ્રનાથ ટાગોરને સાહિત્યમાં, બરાબર. તો એ પણ આપણે યાદ રાખશું. બાકી આની નેશનલ સાયન્સ ડે ની
થીમ શું છે? ગ્લોબલ સાયન્સ ફોર ગ્લોબલ વેલબિંગ. આ 2023 માટેની થીમ પણ આપણે યાદ રાખી લઈએ. બાકી અગત્યના આવા જ કન્ફ્યુઝન થાય એવા એક થોડાક તમને પોઈન્ટ રિવાઇઝ કરાવી દો. જેમ કે તમને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ પૂછે તો આપણને ખબર 28 ફેબ્રુઆરીએ વાત થઈ ગઈ આપણે. વિશ્વ વિજ્ઞાન દિવસ અથવા તો વર્લ્ડ સાયન્સ ડે પૂછે તો એ ક્યારે હોય છે? એ 10 નવેમ્બરે હોય છે. અને રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ અથવા તો નેશનલ ટેકનોલોજી દિવસ તમને પૂછે તો એ ક્યારે હોય છે? 11 મે. ક્લિયર? આ બધા થોડાક સાયન્સને લગતા દિવસો છે એને આપણે યાદ રાખીએ. રેર ડિઝીઝ ડે આ ક્યારે ઉજવાય છે? ફેબ્રુઆરીમાં જ્યારે લીપ યર હોય ત્યારે 29 ફેબ્રુઆરી સુધી આવે ફેબ્રુઆરી મહિનો. અને જો લીપ યર ના હોય તો 28 ફેબ્રુઆરી. બરાબર? તો એકચ્યુઅલમાં ફેબ્રુઆરી મહિનાનો અંતિમ દિવસ જ્યારે પણ આવતો હોય ત્યારે આ દિવસ ઉજવાય છે. આ વખતે 2023માં અંતિમ દિવસ શું છે ફેબ્રુઆરી મહિનાનો? તો કે 28 ફેબ્રુઆરી. તો આ વર્ષે આપણે ઉજવશું 28 ફેબ્રુઆરી. આવતા વર્ષે 2024 એ લીપ યર છે તો ત્યારે 29 ફેબ્રુઆરી આવશે. એટલે આવતા વર્ષે આપણે આ દિવસ 29 ફેબ્રુઆરીએ ઉજવશું. ક્લિયર? તો જ્યારે લીપ યર આવે ત્યારે આ 29 ફેબ્રુઆરી ઉજવાય છે. એ સિવાય 28 ફેબ્રુઆરી આપણે આને ઉજવીએ છીએ. તો રેર ડિઝીઝ ડેની ઉજવણી 28 ફેબ્રુઆરી દર વર્ષે ક્યારે થાય? તો કે ફેબ્રુઆરી મહિનાના અંતિમ દિવસે. તો 28 ફેબ્રુઆરી સુધી અંતિમ દિવસ હોય તો 28, બાકી 29 ફેબ્રુઆરી. બરાબર? આ વખતની થીમ શું છે? તો કે શેર યોર કલર, તમારા રંગો શેર કરો. સૌથી પહેલી વખત આ 2008માં આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મ્યુનિક સુરક્ષા પરિષદ એનું આયોજન કયા દેશમાં થયું? આ જર્મનીમાં મ્યુનિક શહેર છે ત્યાં આનું આયોજન થયું. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જર્મનીના મ્યુનિક શહેરની અંદર આ મ્યુનિક સુરક્ષા પરિષદ અથવા તો મ્યુનિક સિક્યોરિટી કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલું. શરૂઆત આની થઈ 1963માં. 1963માં સૌથી પહેલી વખત મ્યુનિક સિક્યોરિટી કોન્ફરન્સ થઈ હતી. વિશ્વની અંદર છે આની થીમ શું છે અથવા તો મોટો શું છે એવું પૂછે તો વિશ્વની અંદર છે શાંતિ ડાયલોગના માધ્યમથી આવે એ આની થીમ છે. આનો મુખ્ય હેતુ અથવા તો મોટો શું છે? તો કે પીસ થ્રુ ડાયલોગ. બરાબર? તો ડાયલોગના માધ્યમથી વિશ્વમાં શાંતિ આવે, બરાબર, એ આનો મુખ્ય હેતુ છે. 2023માં 59મી આવૃત્તિનું આયોજન થયું. સૌથી પહેલી 1963માં થઈ. બરાબર? અને જર્મનીના મ્યુનિક શહેરમાં આનું આયોજન થાય છે. આઈસીસી મહિલા T20 વર્લ્ડ કપ 2023નો ટાઇટલ કોણે મેળવ્યું? અત્યાર સુધીમાં ઓસ્ટ્રેલિયા ટોટલ 6 વખત અને સૌથી વધારે વખત જીત્યું. બરાબર? સૌથી વધુ વખત છે ઓસ્ટ્રેલિયાએ આઈસીસી મહિલા T20 નું ટાઇટલ જીત્યું. આઈસીસી મહિલા T20 વર્લ્ડ કપ છે એનું આયોજન એક તો ક્યાં થયું એવો પ્રશ્ન થાય તો સાઉથ આફ્રિકામાં. આ ટુર્નામેન્ટ છે એનું આયોજન સાઉથ આફ્રિકામાં થયું અને ઓસ્ટ્રેલિયાએ આ ટુર્નામેન્ટનું ટાઇટલ મેળવેલું. બરાબર? તો અત્યાર સુધીમાં આનું 6ઠ્ઠું ટાઇટલ. બરાબર? આ ટુર્નામેન્ટનું બરાબર અત્યાર સુધીમાં કેટલામું ટાઇટલ છે? તો કે ફાઇનલમાં ઓસ્ટ્રેલિયાએ કોને હરાવેલું? એક ક્વેશ્ચન એવો પણ પૂછે. ફાઇનલમાં હરાવ્યું સાઉથ આફ્રિકાને. ક્લિયર? તો ફાઇનલમાં સાઉથ આફ્રિકાને હરાવી અને આનું ટાઇટલ જીતેલું. બાકી ભારતે આ આઈસીસી T20 વુમન્સ વર્લ્ડ કપ છે એનું આયોજન 2016માં કર્યું હતું. 2016ની જે ટુર્નામેન્ટ હતી એક વખત અત્યાર સુધીમાં ભારતમાં આયોજિત થઈ છે. બરાબર? પણ અત્યાર સુધી ભારતે ટાઇટલ કેટલી વાર જીત્યું? તો એક પણ વાર નહીં. એટલે પ્રશ્ન પરીક્ષામાં આવે ભારતે મહિલા T20 વર્લ્ડ કપનું ટાઇટલ, બરાબર, કેટલી વખત જીત્યું અથવા તો ક્યારે જીત્યું? તો ક્યારે જીત્યું એવું પૂછે તો એકેય વાર નહીં. બરાબર? કેટલી વાર જીત્યું? તો 0 વખત. ક્લિયર? આવા પ્રશ્ન તમને પૂછી શકે. બાકી સૌ પ્રથમ વખત છે આ ટુર્નામેન્ટનું આયોજન 2009માં થયું. એમાં ઇંગ્લેન્ડમાં આયોજન થયું હતું અને એમાં વિજેતા પણ ઇંગ્લેન્ડ બનેલું. બાકી હવે પછી 2024માં આનું આયોજન ક્યાં થશે? તો કે બાંગ્લાદેશમાં. એ પણ આપણે યાદ રાખી લઈએ. હોકી ઇન્ડિયા સિનિયર વુમન નેશનલ ચેમ્પિયનશિપનું ટાઇટલ કોણે જીત્યું હાલમાં? આ જીત્યું મધ્યપ્રદેશે. ઓપ્શન એ આપણો આન્સર. એક સૌરાષ્ટ્રની ટીમ પણ ચર્ચામાં હતી. શેના માટે હતી? અને રણજી ટ્રોફીનું ટાઇટલ જીત્યું છે. રણજી ટ્રોફી છે એ ક્રિકેટની રમત સાથે સંકળાયેલી રમત છે. બરાબર? હવે આપણે વાત કરીએ હોકી ઇન્ડિયા સિનિયર વુમન્સ નેશનલ ચેમ્પિયનશિપનું.
આયોજન આંધ્રપ્રદેશમાં થયું, 13મી આવૃત્તિ હતી. મધ્યપ્રદેશે ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું. ફાઇનલમાં કોને હરાવેલું તો કે મહારાષ્ટ્રને હરાવીને આ ટાઇટલ મેળવેલું. હાલમાં જ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઇન્ડેક્સ એની રેન્કિંગ જાહેર થઈ. આ રેન્કિંગમાં ભારતનો ક્રમ શું છે? ભારત આ વર્ષે 42મા ક્રમ પર છે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઇન્ડેક્સ રેન્કિંગ હમણાં જ જાહેર થઈ. ટોટલ 55 દેશોની રેન્કિંગ આની અંદર જાહેર કરવામાં આવેલી. ભારત આ 55 દેશોમાં 42મા સ્થાન ઉપર છે. પ્રથમ ક્રમ ઉપર અમેરિકા છે, યુએસએ. બીજા ક્રમ ઉપર યુકેને સ્થાન મળ્યું. ત્રીજા ક્રમ ઉપર ફ્રાન્સને સ્થાન મળ્યું. તો આ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઇન્ડેક્સની રેન્કિંગ પણ આપણે યાદ રાખીએ. ચલો એના પછી ક્વિક ન્યૂઝની વાત કરીએ. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન, યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ અથવા અને પે નાવ એ બંનેનું મર્જર કરવામાં આવેલું. પે નાવ એ કયા દેશની પેમેન્ટ સિસ્ટમ છે? પે નાવ છે એ સિંગાપોરની પેમેન્ટ સિસ્ટમ છે. હાલમાં જ વેદાંત અને ફોક્સકોન એણે સંયુક્ત સાથે નીચેનામાંથી કયા પ્રદેશમાં ભારતની પ્રથમ સેમિકન્ડક્ટર સુવિધા સ્થાપવાની જાહેરાત કરી છે? તો સેમિકન્ડક્ટર આખી એક પ્લાન્ટ સ્થાપશે ફોક્સકોન અને વેદાંતા. આ ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયનમાં સ્થાપશે ગુજરાતમાં. અગત્યનું છે, યાદ રાખજો. ન્યૂ સ્ટાર્ટ એટલે કે સ્ટ્રેટેજિક આર્મ રિડક્શન ટ્રીટી આ તાજેતરમાં સ્થગિત કરવામાં આવી. આ કયા બે દેશો વચ્ચેની ટ્રીટી હતી? તો ન્યૂ સ્ટાર્ટ ટ્રીટી છે એ અમેરિકા અને રશિયા વચ્ચેની ટ્રીટી હતી. હાલમાં એને સ્થગિત કરવામાં આવી. હાલમાં જ કયો દેશ 2023 એસડીજી સમિટ પહેલા યુએન હેડક્વાર્ટર ન્યુયોર્ક ખાતે કાયમી મિશન રાઉન્ડ ટેબલનું આયોજન કરશે? તો આ આપણો દેશ ભારત છે આનું આયોજન કરશે. આન્સર આવશે ભારત. હાલમાં જ ફાઉન્ડેશન સ્ટેજ જાદુઈ પિટારા એના માટે લર્નિંગ ટીચિંગ મટીરિયલ લોન્ચ કરવામાં આવ્યું છે. આ કઈ સંસ્થાએ લોન્ચ કર્યું છે? તો આ એનસીઆરટી લોન્ચ કર્યું. પૂરું નામ પણ પૂછી શકે, નેશનલ કાઉન્સિલ ઓફ એજ્યુકેશનલ રિસર્ચ એન્ડ ટ્રેનિંગ. હાલમાં નીચેનામાંથી કઈ કંપનીએ વુમન્સ પ્રીમિયર લીગ 2023 માટેના ટાઇટલ રાઇટ્સ જીત્યા છે? તો ટાઇટલ રાઇટ્સ જીત્યા છે ટાટા ગ્રુપે. આન્સર આવશે. ટી હબ એમણે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ સાથે ભાગીદારી કરી છે. હાલમાં જ આ ટી હબ કયા રાજ્યની પહેલ છે? ટી હબ છે તેલંગાણાની પહેલ છે. આન્સર આવશે તેલંગાણા. હાલમાં જ નીચેનામાંથી કયા દેશે ઇન્ડોર સુપર સિટી પ્રોજેક્ટ છે એનું નામ છે ઇન્ડોર સુપર સિટી પ્રોજેક્ટનું ધ મુકાબ, આનું અનાવરણ કર્યું અથવા તો લોન્ચિંગ કર્યું છે? સાઉદી અરબે ધ મુકાબ નામનું ઇન્ડોર સુપર સિટી પ્રોજેક્ટનું લોન્ચિંગ કર્યું. 2030 સુધીમાં આખો આ સુપર સિટી પ્રોજેક્ટ પૂર્ણ થશે. વર્લ્ડ રાઉન્ડ ડે અથવા તો વર્લ્ડ સ્કાઉટ ડે અથવા તો વર્લ્ડ ફાઉન્ડર ડે આની ઉજવણી ક્યારે થાય છે? 22 ફેબ્રુઆરીની ઉજવણી. 2011 AG5 સમાચારોમાં છે. આ શેનો પ્રકાર છે? આ એક પ્રકારનો એસ્ટ્રોઇડ છે. બાકી આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. પ્લે સ્ટોરમાં પણ મળશે અથવા ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ લિંક આપેલી છે. બધું જ પેઇડ કન્ટેન્ટ તમે એક્સેસ કરી શકશો. પીડીએફ એવી રીતે ડિઝાઇન કરું છું કે તમને સેલ ફોનમાં પણ વાંચવી ગમે. ટેસ્ટ પણ આપી શકો છો. વીકમાં 1 ટેસ્ટ આવશે, મહિનામાં 4 ટેસ્ટ આવશે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં 1 માર્ચના કરંટ અફેરમાં. આવતીકાલથી આપણા કોર્સની પ્રાઇસ 999 રૂપિયા થશે. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ.